હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આજે હું ઉઠી ગયો તો વહેલો. તો સ્કૂલ જઈશ, સ્કૂલથી આવીને વાત કરી. હેલો ગાઈસ, હું સ્કૂલથી આવીને કપડાં બદલાવી લીધા, ખાઈ લીધું. બટેકાનું શાક, ચણા અને રોટલી અને છાશ. મજા આવી ગયો. અને આપણે બહાર બેઠા. સ્કૂલનું લેસન છે, ટ્યુશનનું લેસન છે, તો લેસન કરીને આપણે વાત કરી. બાય. તો હેલો ગાઈઝ, ગુડ નાઇટ તમને બધાને. દાબડે હે ભેલ રાતના 12 વાગે અને આ બેઠો ભેલ ખાવા આવ્યા. જો આવી રહી દુકાન, જોઈ લ્યો. દુકાનનો આપણે વિડિયો દેખા. તો ગુડ નાઇટ. આઈ હોપ તમને મારો વિડીયો સારો લાગે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.